હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું એકદમ પોચા રૂ જેવા દૂધીના ઢોકળા, જેને અહીંયા હું તમને તોડીને પણ બતાવું છું કે કેટલા સોફ્ટ બન્યા છે। દાંત વગરના નાના બાળકો અને વૃદ્ધો પણ આરામથી ખાઈ શકે એટલા સોફ્ટ આ ઢોકળા બન્યા છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે। આ ઢોકળાને આજે આપણે દાળ ચોખા પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ બનાવીશું, જે એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે। તમે આને સવારના કે સાંજના નાસ્તામાં બનાવીને ખાઈ શકો છો। જો તમે એને સવારે બનાવીને સાંજે પણ ખાશો તો પણ એ એટલા જ પોચા લાગશે અને દૂધીના ઢોકળા છે તો ઘણા હેલ્ધી પણ હોય છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે એક બાઉલની અંદર 1 કપ જેટલો રવો ઉમેરીશું। અહીંયા મેં 200 ml વાળો 1 કપ ભરીને રવો લીધો છે, જે ગ્રામમાં જોશો તો 140થી 145 ગ્રામ જેટલો થાય છે અને ટેબલ સ્પૂનમાં માપશો તો 11 ટેબલ સ્પૂન જેટલો રવો છે। જે ઝીણો રવો આવે છે આપણે એ જ લેવાનો છે। હવે એની અંદર આપણે એડ કરીશું 1/3 કપ જેટલો બેસન। ગ્રામમાં જોશો તો 35 ગ્રામ જેટલો અને ટેબલ સ્પૂનમાં 5 ટેબલ સ્પૂન જેટલો બેસન છે। બેસન ઉમેરવાથી ઢોકળા આપણા વધારે ટેસ્ટી લાગે છે, પણ તમે ચાહો તો બેસન સ્કીપ પણ કરી શકો છો। હવે એની અંદર આપણે જે કપથી રવો માપ્યો હતો એ જ કપથી 3/4 કપ એટલે કે પોણો કપ ભરીને છીણેલી દૂધી ઉમેરીશું। ગ્રામમાં જોશો તો 75 ગ્રામ જેટલી આ છીણેલી દૂધી છે। દૂધી ઉમેરવાથી ઢોકળા આપણા ખૂબ જ પોચા બનશે, પણ આને તમારે પહેલેથી છીણીને ના રાખવી, નહીં તો એ કાળી પડી જશે। હવે એની અંદર આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલું ખાટું દહીં ઉમેરીશું। ગ્રામમાં જોશો તો 150 ગ્રામ જેટલું ખાટું દહીં છે અને આ રેસીપીમાં આપણે ખાટા દહીંનો જ્યુસ કરવાનો છે। હવે આપણે એમાં 1/4 કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું। આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરીશું વાટેલા, જેની અંદર મેં અડધા ઇંચનો આદુનો ટુકડો, 3 લવિંગિયા તીખા લીલા મરચાં અને 6 થી 7 કળી લસણની લઈને ખાંડીમાં વાટી લીધી હતી। સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરીશું। અહીંયા મેં અડધી ચમચી મીઠું ઉમેર્યું છે। 1/8 ટીસ્પૂન એટલે કે 2 ચપટી આપણે એમાં હળદર ઉમેરીશું। 1 ટેબલ સ્પૂન એટલે કે 1 મોટી ચમચી જેટલું આપણે એમાં તેલ ઉમેરીશું। તેલ ઉમેરવાથી ઢોકળા આપણા એકદમ પોચા બનશે। અને હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ। પાણી આપણને જેમ જેમ જરૂર લાગે એમ આપણે આની અંદર એડ કરતા જઈશું। પહેલાં આપણે એને બરાબર મિક્સ કરી લઈએ। આની અંદર આપણે દૂધી અને દહીં બંને ઉમેર્યું છે અને બંનેમાં પાણી હોય છે, તો વધારે પાણી ઉમેરવાની આપણને જરૂર નહીં પડે। તો અહીંયા મેઝરિંગ સ્પૂનથી જ માપીને હું એમાં 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેર્યું છું। એકવાર એને આપણે મિક્સ કરી લઈએ। આ જે ખીરું છે એને આપણે 6 થી 7 કલાક માટે આથો લાવવા માટે બિલકુલ નથી મૂકવાનું, એટલે ઇન્સ્ટન્ટ ખટાશ લાવવા માટે એમાં ખાટા દહીંનો જ્યુસ કરવાનો છે। હજી પણ આ ખીરું મને ગાઢું લાગે છે, તો 2 ટેબલ સ્પૂન જેટલું પાણી આની અંદર મેઝરિંગ સ્પૂનથી જ માપીને હું બીજું ઉમેરું છું, કારણ કે ખીરુંને આપણે 15-20 મિનિટનો રેસ્ટ પણ આપીશું, જેથી રવો આપણો સરસ પાણી એબ્ઝોર્બ પણ કરશે। અને એવું બિલકુલ પણ જરૂરી નથી કે મને 4 ટેબલ સ્પૂન પાણી લાગ્યું છે તો તમને પણ એટલું જ લાગશે, કારણ કે દહીંની જે કન્સિસ્ટન્સી હોય છે એ પણ ઘણીવાર ગાઢી પતલી હોય છે, તો 1-2 ટેબલ સ્પૂન પાણી આમ તેમ થઈ શકે છે। તો એની જે કન્સિસ્ટન્સી છે આપણે અહીંયા મીડિયમ ફ્લોઈંગ રાખવાની છે, વધારે ગાઢું કે વધારે પતલું નહીં। તો અહીંયા મેં એને 15 મિનિટનો રેસ્ટ આપી દીધો છે। એ પછી આપણે એને ખોલી લઈશું। રવો આપણો એકદમ સરસ ફૂલશે તો જ આપણા ઢોકળા પણ ફૂલશે, તો 15-20 મિનિટનો આપણે રેસ્ટ આપવો જરૂરી છે। તો રવો અહીંયા આપણો સરસ ફૂલી ગયો છે। તો હવે આપણે એમાં 1/8 ટીસ્પૂન એટલે કે 2 ચપટી જેટલો બેકિંગ સોડા ઉમેરીશું। તો અહીંયા મેઝરિંગ સ્પૂનથી જ લેવલ કરીને માપીને મેં સોડા ઉમેર્યો છે। જો તમારે એમાં ઈનો ઉમેરવો હોય તો જે રેગ્યુલર બ્લુ કલરના પેકેટનો ઈનો આવે છે એ તમારે 3/4 ટીસ્પૂન એટલે કે 1 ચમચીથી થોડો ઓછો ઉમેરવાનો છે। હવે અહીંયા સ્ટીલની મેં એક પ્લેટ લઈ લીધી છે અને આપણે બરાબર તેલ લગાવીને ગ્રીસ કરી લઈએ, જેથી ઢોકળા આપણા ચોંટે નહીં। તમે ચાહો તો સ્ટીમરની જે પ્લેટ આવે છે એમાં પણ આ ઢોકળા બનાવી શકો છો। તો બધું જ ખીરું આપણે એકસાથે જ આની અંદર એડ કરી દઈશું। આની કન્સિસ્ટન્સી પણ તમે જોઈ લીધી કે વધારે પતલી કે વધારે ગાઢી પણ નથી। અને જો તમે વધારે ક્વોન્ટિટીમાં આ ઢોકળા બનાવતા હોય તો ખીરુંને તમારે 2 ભાગમાં ડિવાઈડ કર્યા પછી જ્યારે બીજો બેચ બનાવો ત્યારે જ એમાં સોડા ઉમેરવો। તો બેટરને બરાબર ઇવન કર્યા પછી આપણે ઉપર કાશ્મીરી લાલ મરચું પાવડર ભભરાવી દઈશું। તમારે તીખું લાલ મરચું ભભરાવવું હોય તો પણ ભભરાવી શકો છો। અને સ્ટીમરમાં પાણી પણ મેં ગરમ કરવા મૂકી દીધું હતું। તો જ્યારે પાણી સ્ટીમરનું સરસ ઉકળી જાય ત્યારે આપણે એની અંદર આપણી ઢોકળાવાળી જે પ્લેટ છે એ મૂકી દઈશું। અને શરૂઆતમાં આપણે ફાસ્ટ ફ્લેમ ઉપર 3 થી 4 મિનિટ સુધી અને બાકીની 8 થી 10 મિનિટ સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર એને સ્ટીમ કરીશું। ટોટલ 15-17 મિનિટનો એને સમય લાગશે। તો ટોટલ 15 મિનિટ પછી આપણે એને ખોલીને ચેક કરી લઈએ કે ઢોકળા આપણા સ્ટીમ થયા છે કે નહીં। તો તમે જોઈ શકો છો અહીંયા ચપ્પુ એકદમ ક્લીન બહાર આવ્યો છે, ચપ્પુ પર બિલકુલ પણ કંઈ ચોંટ્યું નથી। તો હવે આ ઢોકળાની પ્લેટને આપણે બહાર કાઢીને થોડું ઠંડુ થવા દઈશું। હવે ઢોકળા ઉપર વઘાર ઉમેરવા માટે આપણે એક વઘારિયામાં 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલને આપણે થોડું ગરમ થવા દઈશું। તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી રાઈ ઉમેરીને રાઈને બરાબર ફૂટવા દઈશું।
રાઈ જેવી બરાબર ફૂટી જાય એવું આપણે 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જીરું ઉમેરીશું. 1 ચમચી આપણે સફેદ તલ ઉમેરીશું. 7 થી 8 આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું અને હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. આ ગરમ ગરમ વઘારને જ આપણે ઢોકળાની ઉપર એડ કરવાનો છે. તો ચમચીની મદદથી આપણે આ વઘારને આ રીતે ઢોકળા પર એડ કરીશું અને ઢોકળા પણ અહીંયા મારા ટોટલી ઠંડા મેં નથી થવા દીધા, થોડા ગરમ જ છે. તો ચમચીથી આ રીતે વઘારને આપણે ફેલાવી દઈએ. હવે આપણે આ ઢોકળાને કટ પણ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ જ શકો છો કે કટ કરતી વખતે જ આપણને ખબર પડી રહી છે કે ઢોકળા કેટલા સોફ્ટ અને સ્પોન્જી બન્યા છે. અને આને બનાવવા માટે આપણે વધારે મહેનત કરવાની પણ જરૂર નથી પડતી. એકદમ ઓછા સમયમાં ફટાફટ બની જાય છે. નાના બાળકોને તો આ ઢોકળા ખૂબ જ પસંદ આવશે. તો નાસ્તા માટે તમે ચોક્કસથી એ ટ્રાય કરજો. તો એક ઢોકળો અહીંયા હું તમને કાઢીને પણ બતાવું છું કે કેટલો સોફ્ટ, જાળીદાર અને સ્પોન્જી બન્યો છે. તો તમે પણ આ હેલ્ધી દૂધીના ઇન્સ્ટન્ટ ઢોકળા ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો. ખાવામાં એ ઘણા લાઇટ વેટ હોય છે, તો ખાધા પછી બિલકુલ પણ તમને હેવી ફીલ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.